જય સ્વામિનારાયણ મિત્રો. શ્રી સ્વામિનારાયણ હાઈ સેકન્ડરી સ્કૂલ ગાંધીનગર, 12 કોમર્સ, વિષય વાણિજ્ય વ્યવસ્થા, પ્રકરણ નંબર 8 નાણાકીય સંચાલન. મિત્રો, આજે નાણાકીય સંચાલનની બાબતમાં નાણાકીય સંચાલનના હેતુઓનો સ્પષ્ટ ખ્યાલ મળ્યું છે. મિત્રો, આપણે પાર્ટ 2 સંચાલનના હેતુઓ. હું ભાવેશ પારેખ મિત્રો આપનું સ્વાગત કરું છું. મિત્રો, નાણાકીય સંચાલનના હેતુઓની સ્પષ્ટતા કરીએ તો નાણાકીય સંચાલનના મુખ્ય 2 હેતુ રહેલા છે. મિત્રો, એક નફાનું મહત્તમીકરણનો હેતુ, બીજું સંપત્તિના મહત્તમીકરણનો હેતુ. મિત્રો, કોઈ બી કંપની હોય તેના માલિકો હંમેશા એક હેતુ સાથે કામ કરતા હોય છે અને આ હેતુ સ્પષ્ટ હોવો જરૂરી છે. મિત્રો, કંપનીની બાબતમાં માલિકોની વાત કરીએ તો ઇક્વિટી શેરહોલ્ડર એ કંપનીના સાચા માલિકો હોય છે, કારણ કે તે એક જોખમ ઉઠાવતા હોય છે, એટલે તેઓને સાચા માલિકો કહેતા હોય છે. તેઓની પર વ્યાજનો દર નક્કી હોતો નથી. વ્યાજ મળે બી ખરા, ન પણ મળે, વધુ પણ મળે, ઓછું પણ મળે, ક્યારે મળે કોઈ નક્કી નથી હોતું. એટલા જ તેમને ધંધાના માલિકો કહેવાય છે. મિત્રો, ધંધાકીય સંચાલનના હેતુઓની બાબતમાં વાત કરીએ તો નાણાકીય બાબતમાં વાત કરીએ તો મિત્રો, નાણાકીય સંચાલન હેતુ માલિકીના મહત્તમ આર્થિક કલ્યાણનો હોવો જોઈએ. મિત્રો, નાણાકીય સાધનોના ઉપયોગ દ્વારા માલિકના આર્થિક મહત્તમીકરણનો હેતુ રાખે છે કે જેઓ કંપનીના શેર હોલ્ડર છે. આ માટેના નીચેના 2 અભિગમો. મિત્રો, અભિગમ એટલે કે વિચારધારા. એટલે સંચાલકો નાણાકીય સંચાલનની બાબતમાં 2 અભિગમ, 2 હેતુ સ્પષ્ટ કરતા હોય છે. એક નફાનું મહત્તમીકરણનો હેતુ અને નંબર 2 સંપત્તિના મહત્તમીકરણનો હેતુ. મિત્રો, બંને હેતુ બહુ જરૂરી છે. મિત્રો, કારણ કે નફો હોય તો જ હેતુ કંપની પોતે ભવિષ્યના હેતુ પાર પાડી શકે છે અને કંપની સારો નફો મેળવતી હોય, સારી આવક હોય તો કંપની મહત્તમ સંપત્તિ પ્રાપ્ત કરતી હોય છે. બંનેની બાબતમાં સ્પષ્ટ કરીએ. પહેલા નંબર 1 નફાના મહત્તમીકરણનો હેતુ. મિત્રો, નફાના મહત્તમીકરણ એટલે કે કંપનીની આવક મહત્તમ કરવી, આવકમાં સતત વધારો કરો. મિત્રો, માર્કેટિંગની અંદર વધુને વધુ ગ્રાહકો ઊભા થાય, વધુને વધુ માલનું વેચાણ થાય અને આવકનું પ્રમાણ વધારવું, આ એનો હેતુ રહેલો છે. મિત્રો, કંપનીમાં રોકાણ કરનારાઓ મહત્તમ ડિવિડન્ડ મેળવવાની આશાએ કંપનીમાં શેર ખરીદતા હોય છે. મિત્રો, સ્વાભાવિક છે કે કોઈ પણ ગ્રાહક હોય, શેર હોલ્ડર હોય, કંપનીમાં પૈસા રોકવાનો મુખ્ય હેતુ શું હોય? સારામાં સારું ડિવિડન્ડ મળે, વ્યાજ મળે. મિત્રો, એનું સારું વળતર મળે અને આ જ એનો મુખ્ય અભિગમ રહેલો છે. મિત્રો, આ અભિગમ અનુસાર કંપનીએ તેના પ્રાપ્ત સાધનો દ્વારા મહત્તમ નફો કમાવવો જોઈએ અને ડિવિડન્ડ નીતિના નફામાં મહત્તમીકરણ ઉપર આધારિત હોવો જોઈએ. મિત્રો, આ સિદ્ધાંત વધુમાં વધુ સૂચવે છે કે કંપનીએ માત્ર નફાકારક પ્રોજેક્ટ સ્વીકારવા જોઈએ. નફાના મહત્તમીકરણના હેતુ દ્વારા કંપની શેર દીઠ કમાણી વધારી શકે છે. મિત્રો, વાત સાચી છે. મિત્રો, જેટલું કંપની આવકનું પ્રમાણ વધતું જાય એટલું જ નફાનું પ્રમાણ વધતું હોય છે. મિત્રો, અને નફાનું પ્રમાણ વધે તો શેર દીઠ આવકનું પ્રમાણ પણ વધતું હોય છે. મિત્રો, નફો એ ધંધા માટે સફળતા નિષ્ફળતાનો માપદંડ પણ ગણાતું હોય છે. મિત્રો, એટલે કોઈ પણ કંપની નફો એ સારો કમાય એ એનો હેતુ રહેલો છે. મિત્રો, અને એ એનો પહેલો અભિગમ રહેલો છે. મિત્રો, હેતુની બાબતમાં પહેલો અભિગમ હતો. ત્યાર પછી બીજા અભિગમની વાત કરીએ. મિત્રો, સંપત્તિના મહત્તમીકરણનો. મિત્રો, મહત્તમીકરણ એટલે કે વધુનું વધુ પ્રાપ્ત કરવું, વધુનું વધુ ભેગું કરવું, મહત્તમીકરણ કહેવાય છે. મિત્રો, સંપત્તિની મહત્તમીકરણ એટલે કંપની વધુને વધુ મિલકતો ભેગી કરે અને કંપની એ પોતાની આર્થિક સંપૂર્ણતા પ્રાપ્ત કરે, એને સંપત્તિ મહત્તમીકરણ કહેતું હોય છે. મિત્રો, જોઈએ આપણે. મિત્રો, સંપત્તિના મહત્તમીકરણનો હેતુ ચોખ્ખા વર્તમાન મૂલ્ય, નેટ પ્રેઝન્ટ વેલ્યુ તરીકે ઓળખવામાં આવતું હોય છે. મિત્રો, ચોખ્ખું વર્તમાન મૂલ્ય શેરહોલ્ડરની સંપત્તિનું સર્જન કરે છે. મિત્રો, આથી સંપત્તિના ચોખ્ખા વર્તમાન મૂલ્યમાં વધારો કરે તેવી નાણાકીય નિર્ણયો જ કંપનીએ સ્વીકારવા જોઈએ. મિત્રો, એ વાત સાચી છે. એવા નિર્ણયો લેવા જોઈએ કે નાણાકીય મૂલ્ય કંપનીનું વધવું જોઈએ, બજારમાં તેની પ્રતિષ્ઠા વધવી જોઈએ, તે બાબતમાં અહીં કહેવામાં આવતું હોય છે. મિત્રો, સંપત્તિના મહત્તમીકરણનો અભિગમ રોકડ પ્રવાહના આધારિત ખ્યાલ ઉપર આધારિત હોય છે. મિત્રો,
રોકડ પ્રવાહ આપણે નામાના મૂળતત્વમાં પણ આવતું હોય છે. રોકડ પ્રવાહ મિત્રો એટલે રોકડની કેટલી આવક થાય છે. નફાની અંદર જે નફો છે એ ચોપડે દર્શાવેલો નફો છે, પણ વાસ્તવમાં નફો કેટલો છે તેનો ખ્યાલ મેળવવો હોય તો રોકડ પ્રવાહના હિસાબો જાણવા ખૂબ જરૂરી છે મિત્રો. આ અભિગમમાં રોકડ પ્રવાહને માપદંડ તરીકે ગણવામાં આવે છે અને હિસાબી નફાને અવગણવામાં આવે છે મિત્રો. સંપત્તિના વર્તમાન મૂલ્ય અને જરૂરી મૂડીરોકાણ વચ્ચે તફાવત એટલે કે સંપત્તિનું વર્તમાન મૂલ્ય કહેવાતું હોય છે મિત્રો. સંપત્તિનું ચોખ્ખું વર્તમાન મૂલ્ય, સંપત્તિનું વર્તમાન મૂલ્ય, સંપત્તિ માટે જરૂરી મૂડીકરણ કહેવામાં પણ આવતું હોય છે મિત્રો. નાણાકીય સંચાલનને એવા નાણાકીય નિર્ણયો લેવા જોઈએ કે જેથી કંપનીના સંપત્તિનું મહત્તમ બનતું હોય છે. જો કંપની દ્વારા સંપત્તિનું મહત્તમકરણ થશે તો તેનું પ્રતિબિંબ શેર બજારમાં કંપનીના શેરના ભાવ ઉપર થશે. બિલકુલ સાચી વાત છે મિત્રો. કંપની જેટલો નફો સારો પ્રાપ્ત કરશે, કંપની જેટલી પોતાની સંપત્તિ ઊભી કરશે તેટલું જ એની બજારની પ્રતિષ્ઠામાં વધારો થતો હશે મિત્રો. બજારની પ્રતિષ્ઠા એટલે શેર બજારની અંદર તેની નામના મિત્રો લોકો એના શેર ખરીદવા માટે તડપાપડ થતા હોય છે. વધુને વધુ મૂડીરોકાણ કરવા માટે જિજ્ઞાસુ હોય છે. એની બજારની વેલ્યુ કહેવાતી હોય છે મિત્રો. શેર બજારમાં શેરના ભાવ વધશે, પરિણામે શેર હોલ્ડરની સંપત્તિનું મહત્તમીકરણ થશે મિત્રો. જેના કારણે શેર હોલ્ડરની મિલકતમાં પણ શું થશે મિત્રો? વધારો થશે મિત્રો. શેરમાં પૈસા રોક્યા હોય અને જો એની બજાર વેલ્યુ સતત વધતી હોય તો એની મિલકતમાં વધારો થાય છે મિત્રો. દાખલા તરીકે 100 રૂપિયાનો શેર જો બજારમાં 1000, 1200, 1500, 2000 સુધી કિંમત જાય તો તેની એક મિલકત જ કહેવાય મિત્રો. હવે એક શેર 100 રૂપિયાના હોય એટલે 1000, 1200, 1000, 2000, 5000, 10,000 શેર હોય તો લખપતિ કહેવાય મિત્રો. આ જેની સાચી મિલકત કહેવાતી હોય છે મિત્રો. નાણાકીય નિર્ણયો લેવા માટે સંપત્તિના મહત્તમીકરણનો હેતુ યોગ્ય અને સાર્વત્રિક બન્યો છે મિત્રો. નફાના મહત્તમીકરણના અભિગમ કરતાં સંપત્તિનો મહત્તમીકરણનો અભિગમ ચઢિયાતો છે. પ્રોફેસર સોલમનના કહેવા પ્રમાણે સંપત્તિના મહત્તમીકરણના હેતુની તરફેણમાં સ્પષ્ટતા કરતા હોય છે મિત્રો. સંપત્તિનું મહત્તમીકરણ એ એકમની પ્રતિષ્ઠા અને સફળતા બતાવતી હોય છે. નફો એક વાર્ષિક ધોરણ પ્રમાણે ગણતરીથી હોય છે, પણ સંપત્તિનું મહત્તમીકરણ એ બહુ લાંબા સમયની પ્રગતિની નિશાની કહેવાતી હોય છે મિત્રો. આ બંને અભિગમો એ આપણે હેતુ પ્રમાણે ચાલતા હોય છે મિત્રો. જય સ્વામિનારાયણ મિત્રો.